એ મોટા તું તારી બાઈને સમજાઈ લેજો મારા ઘરે ન આવે હા તને ખબર છે આ હું છું મારા ઘરે મોટા ધીમેકથી બોલ આજુબાજુ વાળા બધા સાંભળતા હોય સારું ન લાગે ધીમે બોલવાનું શું કેશો ભલે આખું ગામ સાંભળે સાંભળે તો ગામ સાંભળે તારી બાયડી એવું કરે એટલે આખું ગામ સાંભળે કાલ મારા ઘરે આવી હતી મારી બાયડીના કાન ભરીને વગી તને ખબર છે મારા લગ્નના 5 વર્ષ છે આજે કોઈ દી મારી સામે ઉષા અવાજે નથી બોલી કાલે એને મારી ઉપર કુકરનો ઘા કરી લીધો કુકર આખું પોસી ગયું આખું આહો હાજે તને ખબર છે સમજાઈ દેજે તારી બાયડીને અહીંયા બેઠી છે એને તું હા औरत का चक्कर बाबू भैया औरत का चक्कर बहुत बेकार होता है આ નક્કી ના ઘટની કેટલી વાર ના પડી ના જામા તોય જાય છે મારા બે ભાઈમાં તો ડખા થઈ ગયા પણ હું તો ખાલી ન્યાયને પૂછવા ગઈ હતી ખાંચે તમે બે હોવા આવશો કે નહીં એમ હું પૂછવા જવાની જરૂર હતી મારા બે ભાઈમાં તો વાંધા પડે છે હવે હા હવે નહીં જાવ ભાઈ જો ત્યાં તો મારી માથે રાડ્યું નાખવા મીણ્યા મેં કેમ ને કહી દીધું હોય કાળો ધોળું એને વળી હવે મૂંગી માં બોલા બોલ થઈ છો હા મૂંગી મરી શું લ્યો ઓ એક ભેગાની વી જતે બાપા મારે ને તો હા તે વીસ જવું છે બહુ લહામાં લવારી કરવા મીણ્યા છો હમણાં તે તો નીકળ ઠેલા ભાઈ હાલ આવડે જવું છે હાલો તારી બાયડી ભલે મોટા રીહ મને જાતી હોય તો ભાઈ જા બાકી એને સમજાઈ દેજે આજ પછી કોઈ દી મારા ઘરે ન આવે મારા ઘરે આવીને ગોદાગોદી કરે છે અમારે બે જણાને બાંધવાનું છું વાહો બાહો બધું હોજી ગયું છે કહી દેજે ભલે તમ તારે બજારમાં ધોકા ઉડે હવે